અન્વી મરવાનો પ્રયાસ ક્યારે કરે? કાતો તેણે બધું ગુમાવી દીધું હોય અને કાતો પછી બધું ગુમાવવાનો ડર હોય. વાત જ્યારે આશરો ગુમાવવાની હોય. આજે રાજકોટમાં આવી સ્થિતિનું નિર્માણ થયું તો પછી સામાન્ય માનવી માટે મરવા સિવાય અન્ય કોઈ વિકલ્પ જ ક્યાં છે? રાજકોટમાં પણ કંઈક આવી જ ઘટના બની, જેમાં એક ગરીબ પરિવારે આશરા માટે કરવું પડ્યું આત્મવિલોપન. જર, જમીન અને ચોરું, ત્રણેય કજિયાના ચોરું. આ વાત ફરી સાર્થક થઈ છે રાજકોટના નેપાળી પરિવાર સાથે. વર્ષોથી શહેરના છોટુનગર વિસ્તારમાં આવેલા એક કોમન પ્લોટમાં રહેતા આ પરિવારને જગ્યા ખાલી કરવાનું દબાણ કરવામાં આવ્યું. ઘર વિહોણા થવાના ડરથી નેપાળી પરિવારે મહાનગરપાલિકાની કચેરી સામે જ સામૂહિક આત્મવિલોપનનો પ્રયાસ કર્યો, જેમાં એકનું મોત થયું, જ્યારે ચાર લોકો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. તો આશરા માટે આત્મવિલોપન આજે ચર્ચા કરીશું. એક્સપર્ટ પેનલ મારી સાથે છે ભરતસિંહ ઝાલા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. ભરતભાઈ, આપનું સ્વાગત. નમસ્કાર. ભરતભાઈ, જે રીતે રાજકોટમાં આજે એક નેપાળી પરિવારે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો, પાંચ લોકોએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો, જેમાં એકનું મોત થઈ ગયું છે. આ પ્રકારની ઘટના પણ 2012માં બની હતી અને એની જમીનને લઈને જ આ સમગ્ર ઘટનાને આપ કઈ રીતે જુઓ છો? બહુ દુઃખની વાત કહેવાય કે આપણા વિકાસશીલ રાજ્યમાં એક સામાન્ય માણસને જો રહેવા માટે ઘર ન મળતું તો આપણે કયા વિકાસની વાત કરું છું. 2005માં જયારે અમદાવાદને મેગાસિટીનો દરજ્જો મળ્યો ત્યારે 21,916 લોકોના ઘર તોડી પાડવામાં આવ્યા હતા, અને ત્યાર પછી રાજ્ય સરકારે ઝૂંપડું ત્યાં મકાન આપવાની વાત કરી. અત્યારે રાજ્ય સરકાર ગામડે ગામડે કાચા ઘરના ફોટા પાડી રહી છે. તો અને બીજી બાજુ લોકોના ઘર તોડવા માટે નોટિસ આપે છે. તો આના માટે ચોખ્ખું ભારતીય બંધારણ, હું નથી કહેતો, આપણા દેશનું બંધારણ કહેશે કે રહેઠાણનો અધિકાર એ મૂળભૂત અધિકાર છે. તો આપણે કયા વિકાસની વાતો કરવી છે? રાજકોટની તમને વાત કરું, રાજકોટના યુનિવર્સિટી રોડ ઉપર જે ગરીબ લોકો રહેતા હતા એને ત્યાંના ભૂ માફિયાઓ અને બ્યુરોક્રેટ્સ એ લોકોએ ખાલી કરવાની નોટિસ આપી, અમારી પાસે આવ્યા. રાજકોટ જે ગુજરાતની હાઈકોર્ટની એપ્લિકેશન નંબર 46/2012 આજ કોર્પોરેશન હાઈકોર્ટની અંદર જવાબ પણ નથી આપી શક્યું. કારણ કે બિલ્ડર લોબી અને જે લોકો જે તત્વો છે ભૂ માફિયાઓ એ ભેગા થઈને ગરીબોનું હટાવવાનું કાવતરું છે. આ પહેલી ઘટના નથી, 2012માં પણ આવી ઘટના બની ચૂકી છે ગુજરાતની અંદર કે આ દેશની અંદર. માનવી દ્વારા માનવીનું શોષણ, સ્ટેટ સ્પોન્સર શોષણ કહેવાયા, કોઈ પણ રાજ્ય હોય, મહારાષ્ટ્રમાં પણ આવું બને છે. અને ગુજરાતની અંદર જો આપણે વિકાસની વાત કરતા હોય, હિન્દુ રાષ્ટ્રની વાત કરતા હોય, રામચંદ્રજી ભગવાનનું આપણે રામનામની મારા કરતા હોય, અને જો નેપાળ એટલે હિન્દુ રાષ્ટ્ર, બિલકુલ નેપાળ તો હિન્દુ રાષ્ટ્ર, અને હિન્દુ રાષ્ટ્રના માણસો આપણા ગુજરાતમાં આવીને આત્મહત્યા કરે, આના જેવું તો કલંક કોઈ ન કહેવાય. એટલે મારું સ્પષ્ટ છે કે આજે કેગનો રિપોર્ટ આવ્યો છે કે કેગના રિપોર્ટ પ્રમાણે હજારો હેક્ટર જમીન તમે ઉદ્યોગપતિને મફત આપી દો છો, તો શું આ ગુજરાતના નાગરિકને તમે રહેવા માટે ઘર નથી આપી દીધો? લાજો લાગો, તમે કયા મોટે વિકાસની વાત કરો છો? ભરતભાઈ, પણ સવાલ એ થાય કે માણસ જ્યારે મરવા જેવી સ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે આખરે જવાબદાર કોણે ગણી શકાય? જવાબદાર અમદાવાદ રાજકોટ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન અને તેમના અધિકારીઓને 304ની કલમ મુજબ અત્યારે એરેસ્ટ કરવા જોઈએ, અને નામદાર હાઈકોર્ટે અને ગુજરાત સરકારે આગળથી સહાનુભૂતિ રાખીને આવા અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવી પડે. બીજી વસ્તુ એ છે કે બ્યુરોક્રેટ્સને આપણા બંધારણ વિશેની માહિતી આપવાની જરૂર છે. વાંચે ગુજરાત, વાંચો બંધારણ, કે આ દેશની અંદર બંધારણ એવું છે, એકતા, સમાનતા અને ન્યાય. અને પશુ પક્ષીઓને પણ આપણે મારામાંથી ઉખાડી ન શકવી. જ્યારે તમે માણસને જો હટાવી દેતા હોય તો આ તો આના જેવી દુઃખદ ઘટના કોઈ ન કહેવાય દેશ માટે, ના રાજ્ય માટે. અને અમને પણ દુઃખ થાય છે કે જો આવું બનશે તો ઘીરે ઘીરે ભૂપત બાણવટિયા પેદા થઈ છે અને ગુજરાતના નક્સલવાદ પેદા થઈ છે. બિલકુલ, આ પ્રકારની ઘટના છે, દુઃખદ છે, આપણા માટે પણ દુઃખદ ઘટના છે. અમારી સાથે રાજકોટથી બે દર્શક, બે મહેમાનો જોડાય છે. ધનસુખ ભંડેરી, શહેર પ્રમુખ રાજકોટ. ધનસુખભાઈ, આપનું સ્વાગત. અને કુંવરજીભાઈ બાવળિયા પણ જોડાય છે, સાંસદ છે રાજકોટના. બંને મહાનુભાવનું સ્વાગત. ધનસુખભાઈ, જે રીતે આજે રાજકોટમાં પાંચ લોકોએ આત્મહત્યા કરી, જેમાં એકનું મોત થઈ ગયું છે, આ સમગ્ર ઘટનાને આપ કઈ રીતે જુઓ છો? જી ધનસુખભાઈ, હું માનું છું આ દુઃખદ ઘટના છે, જી કમનસીબ ઘટના છે,
પરંતુ આ ઘટના પાછળની પણ શું બીના છે એમાં જવાની આવશ્યકતા છે. જી, કોર્પોરેશનને આ ઘટના સાથે કોઈ સંબંધ નથી, ભાજપને પણ કોઈ આ ઘટના સાથે સંબંધ નથી. ફક્ત છોટુનગર સોસાયટી અને એમનો કોમન પ્લોટ અને એમાં રહેતા એના ચોકીદાર પરિવાર વચ્ચેની આ વાત છે. ભારતીય જનતા પાર્ટી કે કોર્પોરેશન આમાં કઈ લેવા દેવા નથી. છોટુનગરના રહેવાસીઓ વર્ષોથી માગણી કોર્પોરેશન આગળ કરતા હતા કે અમારા પ્લોટમાં, અમારા કોમન પ્લોટમાં સોસાયટીના અમારો ચોકીદાર જે ગુજરી ગયો છે એના પછીના વારસદાર એમ દીકરાએ ગેરકાયદેસર રીતે મોટું મકાન બનાવી રહ્યા છે તો એ પાડવું જોઈએ એવી વાત અગાઉ કોર્પોરેશન સમક્ષ અધિકારીઓ સમક્ષ કરેલી છે. છેલ્લા 4-5 દિવસથી અખબારના તંત્રી આગળ પણ, કોર્પોરેશનના અધિકારીઓને પણ, છોટુનગરના રહેવાસીઓ રજૂઆત કરી છે અને એના અનુસંધાને છોટુનગરની વાત કે આ સંપૂર્ણપણે ગેરકાયદેસર મકાન બનાવી રહ્યા છે એવો અખબારોએ પણ છેલ્લા 4 દિવસથી લીધું છે. ત્યારે આ ઘટનાને રાજકીય રીતે બોલાવવાના બદલે, પોલિટિકલ વાત કરવાના બદલે સામાજિક રીતે વાત કરવી જોઈએ, સામાજિક રીતે લેવી જોઈએ એવું મારું માનવું છે. આવી ઘટના ન બનવી જોઈએ. લોક જાગૃતિ અને સમાજ જાગૃતિની પણ લાવવાની આવશ્યકતા છે. આ ભાજપ કે અધિકારીઓ કે એમને ક્યાંય ઇન્વોલ્વ કરવાની જે કોંગ્રેસ પેરવી કરી રહી છે એમની સામે મારી એટલી જ વાત છે. સમાજ જાગૃતિ લાવીને કોઈનો પ્રશ્ન હશે, સોસાયટીઓ પણ એમની વાત રજૂ કરી હશે, આ નેપાળી પરિવાર જે ચોકીદાર પરિવાર છે એમની પણ વાત હશે, પણ એમાં યોગ્ય રીતે ઉકેલ આવે. બિલકુલ, આજે તમે તમારી વાત કરી ભરતભાઈ જે રીતે, એટલે છોટુનગરના રહેવાસીઓને કોર્પોરેશનના ટીપી વિભાગના અધિકારીઓ કીધું હતું કે જો આ કોમન પ્લોટ સોસાયટીને આપો તો જ એમાંથી દબાણ દૂર કરી શકે એવું અખબારમાં સંપૂર્ણપણે અધિકારીઓ અને એમની વચ્ચેની વાત પણ આવેલી છે. ત્યારે કોર્પોરેશને કોઈ દબાણ કર્યું છે અમને ખાલી કરવા એવું ક્યાંય જાણવા નથી મળ્યું. અમે તપાસ કરી છે, કોર્પોરેશનના ભાજપના કોર્પોરેટરે પણ દબાણ કર્યું છે એવું ક્યાંય નથી આવ્યું. છેલ્લા 3 મહિનાથી કોર્પોરેશનનો એક પણ અધિકારી એ સોસાયટીમાં આ જે ચોકીદાર પરિવાર છે એને ખાલી કરવા માટે વાત કરી છે એવું ક્યાંય નથી આવ્યું. ફક્ત જે રીતે વાત કરી રહ્યા છે કે કોર્પોરેશનમાં હાથ નથી, ભાજપનો હાથ નથી, તો હાથ કોનો છે? તો એક વસ્તુ છે કે જયારે માણસ ચોક્કસ સાહેબની વાત સાચી છે કે આની અંદર રાજકીય ખેલ ન ખેલાવો જોઈએ. મારું એટલું કેવું છે તો આ માણસે આત્મહત્યા કેમ કરી, આની પાછળ કારણ શું? તો આની પાછળ સત્યશોધક સમિતિ બનાવો અને જે કોઈ આને ત્રાસ આપ્યો એવા લોકોને જેલ ભેગા કરો. કારણ કે કોઈ ને કોઈ તો દબાણ હશે જ ને કે જયારે માણસ આત્મહત્યા ક્યારે કરે, જયારે એના આર્થિક સંસાધનો લૂંટાતા હોય, કોઈ ને કોઈનો ત્રાસ તો હશે જ તે. તો માનવીય મૂલ્યો ને રાખીને આપશ્રીએ એક સત્યશોધક સમિતિ રખાવી જોઈએ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિની અધ્યક્ષતામાં અને તપાસ સોંપો અને જે તે લોકો આની સીધે પાછળ છે એને લોકોને તમે ન્યાયના હિતમાં એ લોકોને જેલ ભેગા કરો. અને બીજી પણ સાહેબને મારે એ વસ્તુ કહેવી છે કે બહુ સારી વાત કહેવાય કે ભાઈ રાજકોટની અંદર યુનિવર્સિટી રોડ ઉપર 2012માં આવા બનાવ બન્યો હતો તો નામદાર હાઈકોર્ટને અમે નોટિસ આપી છે. આજ સુધી મ્યુનિસિપાલિટી કોર્પોરેશને ગુજરાત હાઈકોર્ટમાં જવાબ કેમ નથી આપ્યો? સાહેબ, મારું કહેવાનું એવું છે કે અત્યારે ભારતની અંદર, ખાસ કરીને ગુજરાતની અંદર, જે જમીનનો જે ઝઘડા છે કે આઝાદીના 60 વર્ષ પછી સામાન્ય કોમન માણસ, અમદાવાદ હોય, રાજકોટ હોય, જામનગર હોય, વડોદરા હોય અને ઇવન ગામડામાં પણ, કે જે લોકો ગરીબ લોકો રહેશે એમના રહેવાના મૂળભૂત અધિકાર આપવાના બદલે આપણે ટીપી સ્કીમના નામે, વિકાસના નામે એ લોકોને તોડફોડ કરવી છે. તો આપણે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આ દેશ મારો છે, તમારો છે, આપણા સૌનો છે. જે રીતે આ પ્રકારની ઘટના બને તો બંધારણમાં સજાની, જે કોઈ દોષિતો થાય તો એમાં સજાની શું જોગવાઈ હોઈ શકે છે? ચોક્કસ કે આને આત્મહત્યા કરવા માટે કોઈ પણ વ્યક્તિ પ્રેરિત કરે તો જેમ 302 ની અંદર ખૂન કરે તો એને જનોપીપની સજા છે, ફાંસીની સજા છે. એ જ રીતે આત્મહત્યા કરવા કોઈ વ્યક્તિને કોઈ પ્રેરિત કરે તો મર્ડર કેસ બરાબર એને આજીવન કેદની સજા થાય, એ કાનૂનમાં છે. અને મારું સાહેબને એ જ કહેવું છે કે રાજ્ય સરકાર આની અંદર જવાબદારી લે અને રાજ્ય સરકાર ખુદ જે લોકો ઉપર એફઆઈઆર ફાડે અને 304 મુજબ એને એરેસ્ટ કરે અને ન્યાયના હિતમાં આપ સાથે મળીને કાર્યકર કરો. અમે બિલકુલ રાજકીય આને રંગ આપવા માંગતા નથી, પણ મુદ્દો એ છે કે સામાન્ય માણસને જો રહેવા માટે ઘર ન હોય ને લોકો ધમકી આપીને ક્યાંક તો કાલ ખાલી કરી નાખજે. બિલકુલ, તો સાહેબ આ તો બહુ ખોટું વાત. કુંવરજી બાવળિયા સાંસદ રાજકોટના જોડાઈ ગયા છે. કુંવરજીભાઈ, જે રીતે રાજકોટમાં આજે એક દુઃખદ ઘટના બની, આપ સાંસદ છો રાજકોટના અને વારંવાર આપ ગરીબોને ખાસ કરીને જરૂરિયાતમંદ લોકોના પ્રશ્નો ઉઠાવતા હોય છે, ત્યારે આ પ્રકારની ઘટના રાજકોટમાં બને છે, આપના વિસ્તારમાં બને છે, આ સમગ્ર મામલે આપ શું કહેશો? જી, જે કઈ આ રાજકોટની અંદર છોટુનગર વિસ્તારની અંદર જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ બની છે
અને આપણને અમને સૌ સમાજને પણ એક કલંકરૂપ ઘટના બની છે. વાસ્તવમાં છેલ્લા 35 વર્ષથી જે આ પરિવાર ત્યાં સાર્વજનિક પ્લોટની અંદર, કોમન પ્લોટની અંદર પોતે 35 વર્ષથી ચોકી ફેરો કરીને નેપાળી પરિવાર રહેતું, એમને છેલ્લા દિવસોમાં છેલ્લા 2-1 મહિનાથી સતત અને સતત ત્યાં સ્થાનિક કદાચ સોસાયટીના થોડા લોકો અને એની સાથે ભારતીય જનતા પક્ષના થોડા કોર્પોરેટરો અને સાથે જે પદાધિકારીઓની સાથે અધિકારીઓ સામેલ થઈને જે કોમન પ્લોટમાં રહેતા વર્ષોથી રહેતા લોકોને ખાલી કરાવવા માટેનો છેલ્લો પ્રયત્ન થઈ રહ્યો હતો, એના અનુસંધાને આ પરિવાર સામૂહિક રીતે કમિશનરને મળવા માટે અને વિનંતી કરવા માટે ત્યાં ગયેલો કે અમને આટલા વર્ષોથી રહીએ છીએ, અમને ક્યાંય વૈકલ્પિક વ્યવસ્થા થાય તો ખાલી કરવામાં વાંધો નથી, પરંતુ અમને છેલ્લા દિવસોથી સોસાયટી અને તમારા કમિશનરની અંદર અધિકારીઓ અને પદાધિકારીઓ તરફથી ખોટી રીતે ધમકાવવામાં આવે છે, દબાવવામાં આવે છે, અને એને કારણે અમારે અજુગતું પગલું લેવાનો સમય ઉપસ્થિત ન થાય એ માટે અમને રક્ષણ આપો. પરંતુ કમિશનરની અંદરથી કોઈ મ્યુનિસિપાલિટીની અંદર કોઈ એનો વાત ન સાંભળતા છેવટે એ લોકોએ આ એક જેને કહીએ અઘટિત પગલું, આત્મવિલોપનનું પગલું લીધું છે અને એમાં આજે આપણે જોઈએ છીએ કે સમાજે સર્વમાં એવું પગલું લીધું છે. હું છેલ્લા કેટલાક જી આના માટે હું જવાબદાર માનું છું. સત્તાની અંદર મહાનગરપાલિકાની અંદર બેઠેલા સત્તામાં બેઠેલા ભારતીય જનતા પક્ષના પદાધિકારીઓ, થોડા પદાધિકારીઓ અને ખાસ કરીને કમિશનરને અમે આ બાબતે એને જવાબદાર માનીએ છીએ. બિલકુલ મનસુખભાઈ, આપ શું કહેશો? કોર્પોરેટરની સંડોવણી બહાર આવી છે આમાં અને કોંગ્રેસ આક્ષેપ કર્યો છે કે મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક આ મામલે જવાબદાર છે. કુંવરજીભાઈ જે વાત કરી રહ્યા છે સદંતર જૂઠી છે. આ પરિવારને કોઈ દબાણ કર્યું નથી. એ પરિવારના જે મૂળ ચોકીદાર હતા એ તો 8 વર્ષ પહેલા ગુજરી ગયા છે. મેં આ ઘટના બની પછી આખી એક એક જાણી છે સોસાયટીના લોકો પાસેથી અને કોર્પોરેશનમાંથી. છોટુનગરના રહેવાસીઓ વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરવા આવ્યા છે. અખબારના તંત્રીઓ સમક્ષ પણ એ છેલ્લા 4 દિવસથી ગયા છે. એ ઘટનાઓના માધ્યમથી અખબારનું કટિંગ પણ તમને બતાવું છું. ક્યાંય કોર્પોરેશને દબાણ કર્યું એવું નથી. અમુકનું એમ કે છે કે મ્યુનિ તંત્રના ઠાગા થયા. આ વસ્તુ પણ છાપવામાં આવી છે. કોર્પોરેશને સ્પષ્ટ કીધું છે ટીપી વિભાગના અધિકારીઓએ કે આ પ્લોટ જો કોર્પોરેશનને સોંપો તો જ છોટુનગર સોસાયટી સોંપે તો જ આમાંથી દબાણ ધોઈ શકે. આ વાત સ્પષ્ટ છોટુના રહેવાસીઓને કરી છે, અમારા કોર્પોરેટરે કરી છે અને અમારા ભાજપના કોર્પોરેટરનો ક્યાંય ગુનો નથી, કોઈ રોલ નથી અને છોટુનગરના રહેવાસીઓ પણ પોતાની વાત રજૂ કરી છે. પરંતુ જે ચોકીદાર ગુજરી ગયા પછી એના જે દીકરાઓને વારસદાર છે એ જે નાનું મકાન હતું એ પાડીને મોટું મકાન બનાવતા હતા, એટલે છોટુનગર રહેવાસી લોકોએ કોર્પોરેશનમાં રજૂઆત કરી છે. કોર્પોરેશન એક પણ અધિકારી ક્યાંય જવાબદાર નથી, કારણ કે એમને નોટિસ આપી જ નથી. બીજું કોર્પોરેશનમાં કમિશનરને કે અન્ય અધિકારીઓને પણ આ પરિવારે રજૂઆત કરી નથી, ભાજપના અધિકારીઓને પણ આ પરિવારે રજૂઆત કરી નથી. પરંતુ આ દુઃખદ ઘટના છે, કમનસીબ ઘટના છે, સમાજમાં આવી ન બનવી જોઈએ. એક જાગૃતતા તરીકે પાર્ટીના આગેવાન તરીકે હું માનું છું પાર્ટીએ પણ આ દિશામાં બધા જ લોકોએ રાજકારણમાં પડેલા લોકોએ જાણવું જોઈએ. પરંતુ આ ઘટનાને રાજકીય રંગ આપીને સામાજિક પ્રશ્નને મૂલવાને દર્શે પોલિટિકલ બનાવીને બંધ આપવું એ કેટલા અંશે વ્યાજબી છે. કોઈ અધિકારીઓને મળ્યા નથી, પદાધિકારીઓને પણ આ પદાધિકારીઓને પણ આ લોકો મળ્યા નથી. ફક્ત આવીને કમિશનર ચેમ્બર સામે 7 લોકો આવે અને તાત્કાલિક આ આત્મવિલોપનનો પ્રયાસ કરે અને અચાનક આ ઘટના બની છે. આ રજૂઆતો કુંવરજીભાઈ જે રીતે ધનસુભાઈ કહી રહ્યા છે કે કોંગ્રેસ રાજકીય રંગ આપી રહ્યું છે, પરંતુ આ ઘટનામાં હાલમાં જે રીતે પરિવારને સાંત્વના આપવાની જરૂર છે, ના કે રાજકીય રંગ આપવાની જરૂર. ક્યાંય આમાં કસૂરવાર નથી. એ છોટુનગર રહેવાસીઓ અને પરિવાર જે ચોકીદાર એમાં રહે છે એ વચ્ચેનો ઝઘડો હતો. એમાં અમને ક્યાંય ભાજપને કે કોર્પોરેશનને લેવા દેવાના સ્પષ્ટ ટીપી વિભાગ અને કોર્પોરેશનના પદાધિકારી કર્યું જોઈએ. ત્યારે કુંવરજીભાઈ જેવા છોટુનગરના રહેવાસીઓની વાત એ એમના પરિવાર જે ચોકીદાર વચ્ચેની લડાઈ એ અથવા એમની વચ્ચેની ઝઘડો એ સામાજિક વિના છે એ માનીને બિલકુલ બિલકુલ. તો જે રીતે રાજકોટમાં સામૂહિક આત્મવિલોપનનો પ્રયાસ થયો, અત્યાર સુધી એક વ્યક્તિનું મોત થયું છે, પરંતુ સવાલ એ છે કે ગુજરાત જેવા વિકાસશીલ રાજ્યમાં આ પ્રકારની ઘટના બને ત્યારે તમામ માટે એક શરમજનક ઘટના ચોક્કસ કહી શકાય. વિશેષ ચર્ચા યથા રાખ્યું સમય થયો છે, વિરામનો અપચૂતા રહો VTV.